हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। आज आप 11th स्टैंडर्ड अंदर इंग्लिश सब्जेक्ट में यूनिट 2 रीड 1 जो आउट ऑफ टेक्नोलॉजी आप जो था तो यू आज आप पार्ट 3 जीशू। ओके फ्रेंड्स, तो ध्यान थी सांभशो। द रिटर्न ऑफ द विलेज क्राफ्ट वर्कर। ठीक है, तो कारीगरों गामडाओ परत फरव। हमें जो आउट ऑफ टेक्नोलॉजी थी शू શું સંભવ છે, શું થવાનું છે, બરાબર એના વિશે આપણે ડિસ્કસ કરીએ છીએ। એમાં પોઈન્ટ નંબર 3 આપણે સ્ટાર્ટ કરીએ છીએ। લાસ્ટ પીરિયડમાં આપણે પોઈન્ટ 2 સુધી જોયું હતું, બરાબર। હવે પોઈન્ટ 3, ધ રિટર્ન ઓફ ધ વિલેજ ક્રાફ્ટ વર્કર, એટલે કારીગરોને ગામડાઓમાં પરત ફરવું। ઇફ માસ પ્રોડક્શન લોસિસ ઇટ્સ ઇકોનોમિક એડવાન્ટેજ હુઝ सेंट्रलाइज फैक्ट्रीज वुड डिसअपीयर। तो जो जत्थाबंद मास प्रोडक्शन एट जत्थाबंद उत्पादन तेनो आर्थिक लाभ गुमावशे। दे विल बी रिप्लेस बाय स्मॉलर एंड कम्युनिटी बेस्ड फेसिलिटीज। देर विल बी कंटिन्यूस डिक्लाइन इन द अमाउंट ऑफ ह्यूमन एफर्ट्स नीडेड टू प्रोड्यूस मटेरियल गुड्स। जो जत्थाबंद उत्पादन तो आर्थिक लाभ गुमावशे। जो केन्द्रकृत सेंट्रलाइज एटले केन्द्रकृत थयेल जंगी कारखानाओ अदृश्य थई जशे, डिसअपीयर, बराबर। तेमनुं स्थान नानी अने समाज आधारित सगवड़ताओ लेशे। चीज वस्तुओं उत्पादन माटे जरूरी मानव प्रयत्न सतत घटाड़ो थे जसे। देन द कस्टमर मे बी सर्व्ड बेटर बाय लोकल ओनर एंड ऑपरेटर ऑफ मैन्युफैक्चरिंग शॉप। दस द फैक्ट्रीज विल बिकम डिसेंट्रलाइज एंड द नेचुरली टैलेंट विलेज क्राफ्ट वर्कर वुड बी बैक विथ बैंक। एक स्थानिक उत्पादित चीज वस्तुओं की दुकान चलावनार अने दुकान मालिक तरफ थी ग्राहकों ने वधारे सारी सेवाओं मिली सकते। आ रीते कारखाना विकेन्द्रित थे अने कुदरत रीते हुनर एटले कसब धरावता ग्राम्य कसबकारों एटले कारीगरों जे कुशल सफलतापूर्वक परत फरसे। पॉइंट 4 जो आप न्यू मेडिकल ट्रीटमेंट्स, नवी वैद्यकीय सारवारों। सून द स्केल ऑफ ऑटोफैप विल श्रिंक टू नैनो स्ट्रक्चर लेवल। खूब झड़प थी ऑटोफैपना माप सूक्ष्म माड़खागत कक्षाए में आ जाए। नैनो स्ट्रक्चर एट खूब सूक्ष्म लेवल पर आ जाए। देन द साइज ऑफ न्यूली मेन्युफेक्चर्ड मेडिकल इंस्ट्रूमेंट विल बी नो बिगर देन ड्रग मोलेक्यूल। पशी जो नव उत्पादित वैद्यकीय साधनों कद एक दवाखाना परमाणु थी जराय मोटू नहीं हो। इट विल बी पॉसिबल टू रिकन्स्ट्रक्ट रेटिफाइड टिश्यूज एंड इवेन रिवर्सल ऑफ मैच्योर टिश्यूज डीके विल बी डन। द एक्सटेंशन ऑफ ह्यूमन लाइफ स्पान विल कंटिन्यू। हमें पशी शू कि समर्थित जीवनकोषों ने जो पुनर्निर्मित करने एक पूर्ण विकसित कोष ने मूल स्वरूप में लई जवा नाश करने जो शक्य बनी सकते, बराबर। द हेल्थ ऑफ ओल्ड पीपल विल इम्प्रूव। इट इज लाइकली दैट पीपल विल गेन द एबिलिटी टू पेनलेसली रीडिजाइन देर बॉडीज। आना पशी शू थे कि मानव जीवन काल निरंतर वधतो रहेशे, वृद्धों नू आरोग्य सुधरशे, इम्प्रूव हेल्थ, बराबर। लोकोने तेमना शरीर ने दर्द वगर
ફરી આરોગ્ય રપાત બનાવવું શક્ય બનશે, પેઇનલેસલી, દર્દ વગર. ધ કોમ્બાઈન્ડ ઇફેક્ટ ઓફ સચ ચેન્જીસ કુડ બી ડ્રામેટિક. આ પ્રકારનો ફેરફારને સંયુક્ત અસર અકલ્પનીય હોઈ શકે. ઇટ ઇઝ બિલીવ દેટ આફ્ટર સમ યર્સ અ સ્મોલ માઉન્ટેન ટોપ કોમ્યુનિટી કુડ બી સેલ્ફ સફિશિયન્ટ વિથ અ કલેક્શન ઓફ ફેબ્રિકેટર્સ એન્ડ સોલર પાવર જનરેટર. હવે આ પ્રકારના જે ફેરફારોને સંયુક્ત અસર અલ્કલ્પિન હોઈ શકે એવું માનવામાં આવે છે કે થોડાક વર્ષ બાદ કોઈ પર્વત શિખર પર રહેતો એક નાનો સમાજ આ પ્રકારના સાધનો અને સૂર્યશક્તિવાળા જનરેટરના સ્વયંપણાથી આત્મનિર્ભર થઈ શકશે. એઝ ધ મેથોડ્સ ઓફ ઓટોફેબ એડવાન્સ ધ ફોર્મ ઓફ રો મટીરિયલ્સ વિલ બી અનઇમ્પોર્ટન્ટ. સોફિસ્ટિકેટેડ ઓટોફેબ મશીન્સ વિલ બી કેપેબલ ઓફ રીઅરેન્જિંગ મોલક્યુલર સ્ટ્રક્ચર ટુ જનરેટ એની ઓબ્જેક્ટ ફ્રોમ ધેમ. હવે ઓટોફેબની પદ્ધતિઓ જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમાં કાચા માલનું સ્વરૂપ બિન અગત્યનું થઈ જશે. એન્ડ સ્ટ્રક્ચર જનરેટ એની ઓબ્જેક્ટ ફ્રોમ ધેમ પ્લાસ્ટિક મિલ્ક જોક્સ એન્ડ લાસ્ટ નાઇટ્સ પંચર કાર ટ્યુબ કુડ બી મોલક્યુલરલી રીઅરેન્જ ટુ ગેટ અ ન્યુ ટેબલ લેમ્પ. અને ઓટોફેબના જે અદ્યતન યંત્રો કોઈ પણ વસ્તુ પેદા કરવા માટે પરમાણુ માળખાની પૂર્વ ગોઠવણી કરી શકશે. દૂધના પ્લાસ્ટિકના જગ, ગઈ રાત્રે પંચર થયેલી કારની ટ્યુબના પરમાણુ માળખાની પુનઃ ગોઠવણી કરી નવો ટેબલ લેમ્પ બનાવી શકશે. એઝ ધ હાઈલી ઇમ્પ્રુવડ ઓટોફેબ ટેકનોલોજી વિલ પરહેપ્સ બી એબલ ટુ મીટ ઓલ અવર મટીરિયલ ડિઝાયર્સ. ઊંચા દરે સુધારેલા ઓટોફેબ તકનીકી આપણી તમામ ભૌતિક ઈચ્છાઓને પૂર્તિ કરી શકશે. ધ ફ્રીડમ રિઝલ્ટિંગ ફ્રોમ ધ અચીવમેન્ટ વિલ બ્રિંગ અબાઉટ અ ગોલ્ડન એજ ઓફ આર્ટ. અને આ સિદ્ધિથી પરિણમનારી મુક્તિ કલા, સંગીત તેમજ વૈજ્ઞાનિક શોધખોળો માટે સુવર્ણ યુગ લાવશે. અચીવમેન્ટ વિલ બી બ્રિંગ અબાઉટ ગોલ્ડન એજ આર્ટ ઓફ મ્યુઝિક એન્ડ સાયન્ટિફિક ડિસ્કવરી. બટ ધ ઓપન ક્વેશ્ચન ઇઝ વેધર પીપલ વોન્ટ સચ ફ્રીડમ એન્ડ વિલ રીજોઇસ ઇન ઇટ ઇન લાઈફ. ઇટ ઇઝ ઓફન ફાઉન્ડ દેટ ધ ગ્રેટેસ્ટ સેટિસ્ફેક્શન કમ્સ નોટ ફ્રોમ ગેટિંગ વોટ વન્સ વોન્ટ્સ. અને આ સાફ સાફ પ્રશ્ન એ છે કે શું લોકોને આ મુક્તિ જોઈએ છે અને તેમાં આનંદ મેળવશે? જીવનમાં એવું ઘણી વાર જોવા મળ્યું છે કે વ્યક્તિને જે જોઈએ છે તેમાંથી મહત્તમ સંતોષ મળતો નથી. બરાબર. બટ શું થાય છે, બટ ફ્રોમ વર્કિંગ ફોર ઇટ ધ ગ્રેટેસ્ટ ચેલેન્જીસ ફેસિંગ હ્યુમન નિટી એઝ વી પ્રોસીડ ઇન્ટુ ધ એજ ઓફ ઓટોમેટેડ ફેબ્રિકેશન ઇઝ ટુ ફાઇન્ડ મિનિંગફુલ યુઝ ફોર અવર સેલ્વ્સ. અને બીજું શું છે કે પરંતુ એના માટે કામ કરવામાંથી મળે છે. આપણે સ્વયંસંચાલિત ઉત્પાદનના યુગમાં પ્રવેશી રહ્યા છીએ ત્યારે માનવજાતની સામે મોટો પડકાર આપવા માટે સાર્થક ઉપયોગ કર્યો એ નક્કી કરવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ. અહીં આપણે યુનિટ 2 નું જે રીડ 1 છે એ કમ્પ્લીટ થાય છે. થેન્ક યુ.